નામૃતથી, એમની કથાથી એમણે આપણને એટલું શીખવાડ્યું કે ઠાકુર કો મત બતાવો કે તકલીફ કિતની બડી હૈ, ઠાકુર કો મત બતાવો કે તકલીફ કિતની બડી હૈ. અરે તકલીફ કો બતા દો કે હમારો ઠાકુર કિતનો બડો હૈ. અરે તકલીફ કો બતા દો કે હમારો ઠાકુર કિતનો બડો હૈ. આવું સમજાવવા વાળા, આવી સમજ આપવા વાળા આટલી નાની ઉંમરમાં, અને સૌથી વિશેષતા આ કથાની એ, આમાં કોઈ જોક્સ નહીં, આમાં કોઈ રમત નહીં, આમાં ખોટી કોઈ દાખલા નહીં. મારા વલ્લભે સુબોધિનીજીમાં જે ભાગવતના 7 અર્થ કર્યા હતા, સ્કંદાર્થ, પ્રકરણાર્થ, અક્ષરાર્થ, વાક્યાર્થ, શાસ્ત્રાર્થ, ભાગવતાર્થ, એ પ્રમાણે જ એક એકને અનુસંધાન કરીને જે આપણને સમજાવી રહ્યા છે. મોરબીના વૈષ્ણવો, તમે બહુ નસીબદાર છો કે આવી ગ્રીષ્મ ઋતુમાં, આવા ઉનાળામાં આટલો શ્રમ લઈને આ વલ્લભ જ કરી શકે. જો પે શ્રી વલ્લભ પ્રગટન હોતે, વસુધા રહેતી સુની. આ મુખારવિંદથી આ વાણી સાંભળવી એ વલ્લભની કૃપા વિના આપણે સાંભળી શકીએ નહીં. છેલ્લે મારે એટલું જ કહેવું છે, હું અહીંયા કંઈ કહેવા નથી આવી. કહેવાવાળા, સાંભળવાવાળા, સમજાવવાવાળા, સમજવાવાળા અહીંયા બિરાજમાન છે. તમે એક એક પ્રસંગ કે ત્યારે એમનું સ્વરૂપ નિહાળજો. એ સ્વરૂપમાં તમને એવા દર્શન થશે, એમાં એમનો જ્યારે હાથ ઊંચો થાય ને ગોવર્ધનનાથ માટે સમજાવતા હોય, ત્યારે આપણને શ્રીજી બાવાની યાદ આવ્યા વિના નથી રહેતી. એવા ગુરુ 2018માં લીલી પરિક્રમા માં આપણને બધાને જોડાવા માટે થઈને પ્રેમભર્યું આમંત્રણ આપે છે. તો 7 દિવસ સુધી તમે અહીંયા જે સ્વાદ ચાખ્યો, આ તો કોણ છે. તમારે મન લેવું હોય તો 2018માં જે જે શ્રીની સાથે લીલી પરિક્રમા આવશો, તો આ કણનો મન કેવો હોય એનો અનુભવ થયા વિના રહેશે નહીં. એ વન, ઉપવન, વનરાય, ગિરરાજજી, યમુનાજી, ગોપ, ગોપીઓ, વ્રજ ભક્તો, ગૈયાઓ, ગ્વાલ, આ બધું વલ્લભ સિવાય કોઈ ન સમજાવી શકે. છેલ્લે મારે એટલું જ કહેવું છે કે અમે બધા તો સોહમ દ્વારા, ખાલી ચિત્રજી દ્વારા જોઈએ છીએ. તમે બધા નસીબદાર છો કે સ્વસ્વરૂપે આ લીલાને નિહાળી રહ્યા છો. અને ખાસ હરિરાયજી મહોદય શ્રી, જેમના જ્યેષ્ઠ ભ્રાતા, જેના માટે તો બધી વૈષ્ણવી સૃષ્ટિ એક જ વાત કરે કે હરિરાયજી જેમણે શિક્ષાપત્ર લખ્યું છે, કેવી દીનતા કે વૈષ્ણવને ભેટી પડે, વૈષ્ણવના ખોળામાં બેસી જાય, વૈષ્ણવને વાલ કરે, એ દીનતા જોવી હોય તો મારા હરિરાયજી મહોદય શ્રીમાં ન કોઈ ઉપર દ્વેષ, ન ક્લેશ, ન પાપ, ન પ્રપંચ, ન અહંતા, ન મમતા. પોતે આચાર્ય છે એના કરતાં વિશેષ વૈષ્ણવ છે એનું જે આપણા તરફ ગૌરવ બતાવે છે. એવા હરિરાયજીના યુગલ ચરણારવિંદમાં આપ બધા વૈષ્ણવતી દંડવત કરી. અને છેલ્લે એટલું જ કહીશ કે તમે બધા જે માણી રહ્યા છો એમાં અમારો પણ સાથ રાખજો. અને 2018માં વલ્લભને વિનંતી કરજો કે મોરબીના વૈષ્ણવની સાથે અમદાવાદના વૈષ્ણવને પણ 2018ની લીલી પરિક્રમામાં જવાનો લાવો મળે. ફક્ત ને ફક્ત વલ્લભની કૃપાથી જ 2 શબ્દો બોલાયા, તો એ મારા ગુરુદેવની કૃપાનો પ્રભાવ છે. એટલે તમને બધાને અભાવ ન આવ્યો, એટલે મારો સ્વભાવ સુધર્યો. અને આ રંગમાં રંગાઈ જશો તો જીવનમાં ક્યારે બીજો ભંગ નહીં પડે એની અમારી ખાતરી એટલે છે કે અમે પેલા ભંગવાળા હતા, હવે એમના રંગમાં છીએ. બોલો વલ્લભા, ગિરરાજ, શ્યામ સુંદર શ્રી અમને, શ્રી ગુસાઈજી,
શ્રી ગોપાલલાલ પ્યારે કી. હૃદયની ઉર્મિઓના સેતુ પર રચાયેલા શબ્દોથી જે હૃદયનો ભાવ છે એ ભાવ પ્રદેશથી એમની વાત રજૂ કરી, ખૂબ ખૂબ ધન્યવાદ. સમય વધુ નથી લેવો, પરંતુ આજ સવારે બિપિનભાઈ જોડે ફોન પર વાત થઈ અને બંને આચાર્યશ્રીઓ માટેનો એમનો જે ભાવ છે, ઠાકોરજી માટે એમનો જે ભાવ છે, એમણે જે વાત કરી એમાંથી એક જ સેકન્ડ માટે મને વિચાર આવ્યો. એમણે એવું કહ્યું કે કુબેર કા ખજાના ક્યાં દેખે, કુબેર કા ખજાના ક્યાં દેખે, વૈભવ કા નજારા ક્યાં દેખે, જિન આંખોને આચાર્યશ્રીઓ કો દેખ લિયા વો દુનિયા કા તમાશા ક્યાં દેખે. આપણે જેમને સાંભળવા માટે અતિ આતુર છીએ, રાગ પીલું અને ભૈરવી બંને સંપૂર્ણ રાગ, બારે બાર સ્વર લાગે છે એમાં, એવા બારે સ્વરો જેમની દિવ્ય વાણીમાં છે. ગઈકાલે કહેલું ને આજે પણ કહું છું ને મને અધિકાર છે કહેવાનો કે આચાર્યશ્રી વ્યાસપીઠેથી જ્યારે સંગીતમાં ભાવમય બની જાય છે ત્યારે સમગ્ર વિશ્વમાં, સમગ્ર બ્રહ્માંડમાં સંગીત શાસ્ત્ર કોવિદ જે વ્યાખ્યા છે એને ચરિત્રાર્થ કરતા એકમાત્ર આચાર્ય છે, એનું મને આજે પણ ગૌરવ છે અને સદા માટે ગૌરવ રહેશે. આપશ્રીની દિવ્ય અલૌકિક શૈલીમાં શ્રીમદ ભાગવત કથામૃતના રસપાનનો ધર્માનુરાગી લાભ આપી અમો સર્વને કૃતાર્થ કરો એવી અભ્યર્થના પરમ પૂજ્ય આચાર્ય મહોદયશ્રી. શ્રી ગુરુ ચરણ કમલે નમઃ. સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિ હેતવે તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણ નમઃ. નમો ભગવતે તસ્મૈ કૃષ્ણાય ભૂતકર્મણે રૂપનામ વિભેદેન જગત્ક્રીડતિ યો યતઃ સૌંદર્યં નિજહૃદ્ગતં પ્રગટિતં સ્ત્રીગૂઢભાવાત્મકં રૂપં ચ પુનસ્તદન તરગતિશ સ્વપ્રિય સંશ્લિષ્ટ
दृष्टा उभयोर् बभौ रसमय कृष्णो हि यत् साक्षिकम् रूपम् तत् तृतीयात्मकम् परमभि ध्येयं सदा वल्लभम् बर्हापीडम् नटवर वपुः कर्णयो कर्णिकारं बिभ्रद्वासः कनककपिशं जयन्तीं च माला रन्ध्रान् वेणुरधरसुधया पूरयन् गोपवृन्दैः वृन्दारण्यं स्वपदरमणं धाविषद्गीतकीर्तिः गोविंदा हरि गोविंदा
ભક્ત જન રંજન ગોવિંદા, ભક્ત જન રંજન ગોવિંદા, ભક્ત મદ મદન ગોવિંદા, યશોદાનંદન ગોવિંદા, યશોદાનંદન ગોવિંદા, યશોદાનંદન ગોવિંદા, નવનીત ચોરા ગોવિંદા, નવનીત ચોરા ગોવિંદા, ગોવિંદા હરિ ગોવિંદા, ગોપી જન વલ્લભ ગોવિંદા, ધરૈયા ગોવિંદા, ગોવર્ધન ધરૈયા ગોવિંદા, ગોવર્ધન ધરૈયા ગોવિંદા, ગોવર્ધન ધરૈયા ગોવિંદા, નાગનથૈયા ગોવિંદા, નાગનથૈયા ગોવિંદા, ગોવિંદા હરિ ગોવિંદા, ગોપી જન વલ્લભ ગોવિંદા, ગોવિંદા હરિ ગોવિંદા, ગોપી જન વલ્લભ જગન્નાથ શ્રી ગોવિંદા, દ્વારિકાનાથ શ્રી ગોવિંદા,
જગન્નાથ શ્રી ગોવિંદા, દ્વારિકાનાથ શ્રી ગોવિંદા, બદ્રીનાથ શ્રી ગોવિંદા, બદ્રીનાથ શ્રી ગોવિંદા, બદ્રીનાથ શ્રી ગોવિંદા, બદ્રીનાથ શ્રી ગોવિંદા, રંગનાથ શ્રી ગોવિંદા, રંગનાથ શ્રી ગોવિંદા, ગોવિંદા હરિ ગોવિંદા, ગોપીજન વલ્લભ ગોવિંદા, ગોવિંદા હરિ ગોવિંદા, ગોપીજન વલ્લભ ગોવિંદા, વલ્લભ પ્રિય ગોવિંદા, વિઠ્ઠલ પ્રિય ગોવિંદા, વલ્લભ પ્રિય ગોવિંદા, વિઠ્ઠલ પ્રિય ગોવિંદા, યમુનારદ શ્રી ગોવિંદા, યમુનારદ શ્રી ગોવિંદા, યમુનારદ શ્રી ગોવિંદા, યમુનારદ શ્રી ગોવિંદા, વૈષ્ણવરદ શ્રી ગોવિંદા, શ્રી ગોવિંદા, ગોવિંદા હરિ ગોવિંદા, ગોપીજન વલ્લભ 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 ગોવિંદા, ગોવિંદા હરિ ગોવિંદા,